व्यापार नफा नुकसान पछी पाको सर्वे व्यापार खातो अने नफा नुकसान खाता में अत्यार सुधी में आवी गयेला कोष्टको जोईए। सौथी पहेलो खातो हतो व्यापार खातो। व्यापार खाता में केटला कोष्टक आवेला? पहेलो खरीदी अने बीजो खरीदी नो कोष्टक बोलो। खरीदी प्लस नहीं नोंधायेल खरीदी माइनस उल्टी नोंधायेल खरीदी माइनस खरीद पर माइनस माल की अन्य वेचाण नो बोलो। वेचाण प्लस नहीं नोंधायेल वेचाण माइनस उल्टी नोंधायेल वेचाण माइनस वेचाण भंगार माल वेचाण कोष्टक में आवे छे। गई काले पण बोलेला हता माइनस वेचाण पर त्यां पूरुत थई जाय छे। चलो एनी पछी नफा नुकसान खातानी उधार बाजू पहेलो स्टेशनरी नो। स्टेशनरी अने छपामणी माइनस स्टेशनरी स्टॉक। जाहेरात नो बोलो। जाहेरात खर्च माइनस जाहेरात सामग्री। आपेल वटाव नो बोलो। आपेल वटाव काटू सरवैयो प्लस देवादार पर वटाव अनामत हवालो माइनस देवादार पर वटाव अनामत। कालखात नो बोलो। कालखात काटू सरवैयो प्लस कालखात हवालो प्लस कालखात अनामत हवालो माइनस कालखात अनामत। जमा बाजू मळेल वटाव नु बोलो। मळेल वटाव काचू सरवैयो प्लस लेणदार पर वटाव अनामत हवालो माइनस लेणदार पर वटाव अनामत। पाका सरवैयामां बे बाजू। पाका सरवैयामां जो डाबी बाजू उधार अने जमणी बाजू जमा लखेलू छे के नथी लखेलू? वेपार अने नफा नुकसान मां डाबी बाजू उधार अने जमणी बाजू जमा लखाय छे। पाका सरवैया ने उधार के जमा एवी कोई बाजू होती तो पाका सरवैया में उधार जमा लखातु पण पाका सरवैया में मिलकत लेना एटले आने उधार बाजू समझवानी। मिलकत लेना एटले शुं समझवानुं? उल्टू आवशे आमां। अने मूड़ी देवा एटले कई बाजू समझवानी? जमा। पाका सरवैया में मूड़ी देवा बाजू बधानी पहेला कोनो कोष्टक आवशे? मूड़ीनो। मूड़ीनो कोष्टक बोलो। शरुआतनी मूड़ी प्लस मूड़ी में वधारो प्लस मूड़ी पर व्याज प्लस चोखो नफो प्लस चोखो नफो माइनस चोखी पछी बाद उपाड़ पछी उपाड़ में प्लस। बोलो फरी वखत। शरुआतनी मूड़ी प्लस मूड़ी में वधारो प्लस प्लस माइनस चोखी खोट बाद उपाड़ प्लस उपाड़ में वधारो प्लस उपाड़ पर व्याज। शरुआतनी मूड़ी आपेली होय एमां मूड़ी में वधारो आपेलो ए शुं करवानुं? प्लस। हजी उमेरवानुं शुं एमां? प्लस मूड़ी पर व्याज। मूड़ी पर व्याज पण आनी अंदर उमेरी देवानुं। हवे नफा नुकसान ना पत्रक नी नफा नुकसान खाता नी अंदर सौथी छेल्ले आवतो तो चोख्खो नफो अने चोख्खी खोट। जो दाखला मां चोख्खो नफो आवे तो एने शुं करवानो? प्लस। पण चोख्खी खोट आवे तो एने शुं कराय? एटले मैं बंने लखेलुं छे प्लस चोख्खो नफो माइनस चोख्खी बंने वस्तु आवशे के नहीं आवे दाखला मां? કેટલી વસ્તુ આવે? જો નફો આપેલો હોય તો શું કરવાનું? પ્લસ. અને ખોટ આપેલો હોય તો શું કરવાનું? ચલો એમાંથી હવે શું થશે? બાદ. પહેલા શું બાદ થાય? એમાં ઉમેરાશે શું? ઉપાડમાં. હજુ એમાં શું ઉમેરાશે? ઉપાડ પર વ્યાજ. અને એની બાદબાકી ક્યાં લખાશે? આઉટર કોલમના ખાનામાં. તો આ પ્રમાણે લખવામાં આવશે. ડોક્ટર આવવાના છે
શરૂઆતની મૂડીમાં મૂડી પર વધારો પ્લસ મૂડીનું વ્યાજ પ્લસ ચોખ્ખો નફો પ્લસ ચોખ્ખી ખોટ માઇનસ બાદ ઉપાડ ઉપાડમાં વધારો અને ઉપાડ પર વ્યાજ ચલો એની પછી કોષ્ટક બોલો કયું છે અનામત અને વધારો એમાં અનામતો આવે અને વધારો પણ આવે એમાં પહેલો કયો આપેલો છે સામાન્ય અનામત કોઈ પણ હેતુ વગર ચોક્કસ ઉદ્દેશ વગર નફામાંથી અલગ રાખેલી રકમ એને કહેવાય સામાન્ય અનામત આ પાકા સરવૈયામાં છે ને વિગત રકમ રૂપિયા એવું નથી લખાતું પાકા સરવૈયામાં શું લખાય છે મૂડી દેવા રકમ રૂપિયા મિલકત લેણા રકમ મૂડી દેવા બાજુ બે વસ્તુ લખાય પહેલો બોલો શું લખાય મૂડી પછી મિલકત લેણા પણ કેટલી વસ્તુ લખાય પહેલા પછી લેણા તો મૂડી આવી ગઈ સામાન્ય અનામત આવી ગઈ હવે શું આવશે દેવા ચલો પછીનું ટાઇટલ બોલો શું આપવામાં આવેલું છે હજી પછીનું નીચેનું ટાઇટલ હશે ચાલુ જવાબ બિન ચાલુ જવાબદારી અને ચાલુ જવાબદારી એટલે શું પહેલા ચેપ્ટરમાં આપણે ચાલી ગયેલું બિન ચાલુ જવાબદારી એટલે જે જવાબદારી ક્યારે ચૂકવવાની હોય બાર માસ પછી બાર માસ એટલે કેટલું વર્ષ એક વર્ષ પછી ચૂકવવાની હોય બિન ચાલુમાં આવે અને એક વર્ષ કરતા પહેલા ચૂકવવાની હોય શેમાં આવે ચલો બિન ચાલુમાં પહેલું બોલો શું આપેલું છે બેંકમાંથી લોન લીધેલી હોય તો એ લાંબા ગાળાની હોય કે ટૂંકા ગાળાની હોય એટલે ચાલુમાં આવે કે બિન ચાલુમાં બેંક પાસેથી લોન લીધી તો પછી હવે આપણે બેંકના પૈસા બૂચ મારવાના કે પાછા દેવાના ભવિષ્યમાં પાછા દેવાના અને દેવાના એટલે શું કહેવાય દેવું દેવું પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ એની પછી અન્ય નાણાકીય સંસ્થા છે એ લોન આપતી હોય એની પાસેથી લોન લીધેલી હોય તો એ પણ પાછા દેવાના દેવાના એટલે દેવું અને દેવું લખાશે મૂડી દેવા એની પછી મિત્ર પાસેથી લીધેલા હોય નાણા પાછા દેવાના દેવાના એટલે દેવું મૂડી દેવા બાંધી મુદ્દતની થાપણ બાંધી મુદ્દતની થાપણ કંપની અથવા ભાગીદારી પેઢીએ સ્વીકારેલી હોય તો એના નાણા દેવાના હોય દેવાના હોય એટલે દેવું મોટા ભાગે આ નથી આવતું એની પછી ચાલુ જવાબદારી એટલે કેટલા માસમાં ચૂકવવાની એક માસમાં ચૂકવવાની ચલો એમાં પહેલું શું છે એક માસ નહીં સોરી એક વર્ષ બેંક ઓવરડ્રાફ્ટ એટલે શું બેંકમાં આપણા ખાતામાં જેટલા નાણાં જમા પડેલા હોય એની કરતા વધારે ઉપાડી લઈએ વધારાના ઉપાડેલા તો એ વધારાના નાણાંને શું કહેવાય બેંક બેંકને આ પૈસા આ નાણાં પાછા દેવાના હોય દેવાના હોય એટલે દેવું અને દેવું ક્યાં લખાય મૂડી દેવા બાજુ એની પછી લેણદાર આવે છે લેણદારનું કોષ્ટક છે કોષ્ટક બોલો લેણદારનું શું આપેલું છે લેણદાર પ્લસ નહીં નોંધાયેલ ઉધાર ખરીદી માઇનસ લેણદાર પર વટાવ અનામત ફરી વખત બોલો કોષ્ટક લેણદાર પ્લસ નહીં નોંધાયેલ ઉધાર ખરીદી માઇનસ લેણદાર પર વટાવ અનામત ચલો એની પછી બોલો લેણદાર એટલે ધંધાનું દેવું મૂડી દેવા સાઈડ એની પછી લેણદાર અને દેવી ઊંડી બંનેના પૈસા દેવાના હોય એટલે દેવું મૂડી દેવા બાજુ એની પછી ચૂકવવાનો બાકી અગાઉથી ચૂકવેલ ચૂકવવાનો બાકી અગાઉથી મળેલ અને મળવાની બાકી એનો નિયમ એક છે નિયમ ખાસ યાદ રાખવાનો છે પહેલું અચ્ચુ માઇનસ મિલે ચુબા પ્લસ મુદે અમ્મ માઇનસ મુદે મુદે એટલે શું થાય મૂડી દેવા અને સૌથી છેલ્લો મબા મળવાની બાકી મબા પ્લસ મિલે બોલો નિયમ શું છે અચ્ચુ માઇનસ મિલે ચુબા પ્લસ મુદે અમ્મ માઇનસ મુદે
નબા પ્લસ નિલેશ અગાઉથી ચૂકવેલ હોય તો એને ક્યાં લખાય મળવાનું બાકી હોય તો એને ક્યાં લખાય અત્યારે શું આપેલું છે ચૂકવવાનો બાકી ખર્ચ તો એને ક્યાં લખાય અને અગાઉથી મળેલ હોય તો એને પણ ક્યાં લખાય મૂડી દેવા આ કોષ્ટક યાદ રાખવાનું છે ખૂબ જ મહત્વનું છે દાખલાની અંદર પણ પૂછાશે આની પછીના પ્રકરણ 12માં આવશે એમાં પણ આ વસ્તુ આવશે કોષ્ટક બોલો શું છે અચ્છુ માઇનસ નીલે ચુબા પ્લસ મુદે અમ્મા માઇનસ મુદે માબા પ્લસ ચલો ચુબા અને અમ્મા આવી ગયું એની પછી બોલો શું છે કરવે રાની લાસ્ટ લેક્ચર માં આવેલું તો કરવેરા આવેલું તો કરવેરા શબ્દ આપે તો એને ક્યાં લખાય નફા નુકસાન ખાતાની પણ શબ્દ આપે ને કરવેરાની જોગવાઈ તો એને ક્યાં લખાય મૂડી દેવા નફા નુકસાન ની ઉધારા ખર્ચ છે એટલે અને નફા નુકસાન મૂડી દેવા શું છે દેવ ધંધાને જે કંઈ પણ નફો થાય એની પર ટેક્સ ચૂકવવો પડે એ ટેક્સને શું કહેવાય કરવેરા આ વર્ષનો જે નફો થયો હોય એની પર કરવેરા ક્યારે ચૂકવવાના હોય આવતા વર્ષે શું કામ વર્ષને અંતે નફો ખબર પડે એની પહેલા નફો ખબર પડતી તો ધંધામાં ચાલુ વર્ષે નફો થયો એ છેલ્લા દિવસે ખબર પડી તો એનો ટેક્સ મારે ક્યારે ભરવાનો આવતા વર્ષે તો આવતા વર્ષે આપણા ધંધામાં નફો જ થાય એવું જરૂરી છે નફો પણ થાય નુકસાન પણ થાય તો ધારો કે આવતા વર્ષે નુકસાન થાય એટલે કે ખોટ થાય તો આવતા વર્ષે આપણી પાસે નાણાં હોય ટેક્સના તો આપણે શું કરીએ કે આ વર્ષનો નફો થયો છે એની પર ટેક્સ આવતા વર્ષે ભરવાનો છે તો એ આ વર્ષના નફામાંથી થોડી રકમ અલગ રાખવાની શું કામ અલગ રાખવાની તો કે આવતા વર્ષે એના નાણાં દેવાના છે એ નફામાંથી અલગ રાખેલી રકમને શું કહેવાય કરવેરાની જોગવાઈ ભવિષ્યમાં દેવાના છે ભવિષ્યમાં દેવાના છે એટલે એને શું કહેવાય એટલે એને ક્યાં લખાય હું ચાલુ વર્ષે કરવેરા ચૂકવું છું તો એ કયા વર્ષના કરવેરા હોય ગયા વર્ષના સમજાણો હું આવતા વર્ષે કયા વર્ષના કરવેરા ચૂકવીશ આ વર્ષના ચાલુ વર્ષના સમજાણો ખાલી કરવેરા આપે તો ક્યાં લખાય નફા નુકસાનની ઉધાર અને કરવેરાની જોગવાઈ આપે તો ક્યાં લખાય એની પછી કર્મચારી નિવૃત્ત થાય ત્યારે એક સામટી રકમ ધંધાએ દેવાની હોય કર્મચારી નિવૃત્ત થાય ત્યારે દેવાની હોય એટલે એને કહેવાય દેવું લખાય પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ એની પછી શું સૌથી છેલ્લો કોષ્ટક છે એમાં લખાશે પ્રોવિડન્ટ ફંડ એમાં ઉમેરાશે શું પ્લસ પ્રોવિડન્ટ ફંડના રોકાણનું કોષ્ટક બોલો પ્રોવિડન્ટ ફંડનો પ્રોવિડન્ટ ફંડ પ્લસ પ્રોવિડન્ટ ફંડના રોકાણનું ખાસ મહત્વનું છે ધ્યાનથી સમજો આની ચાર વિગત છે સૌથી પહેલા આવશે પ્રોવિડન્ટ ફંડમાં ફાળો પ્રોવિડન્ટ ફંડમાં ફાળો છે ખર્ચ કહેવાય એ કઈ બાજુ આવેલું પછી આવે છે પ્રોવિડન્ટ ફંડમાં રોકાણ જો બાજુમાં હશે મિલકત લેણા બાજુ હશે એ રોકાણ કહેવાય એને ક્યાં લખાય મિલકત લેણા બાજુ પછી આવે છે પ્રોવિડન્ટ ફંડ દેવું કહેવાય દેવાને બોલો ક્યાં લખાય મૂડી દેવા
અને સૌથી છેલ્લો છે પ્રોવિડન્ટ ફંડમાં રોકાણનું વ્યાજ, એને પ્રોવિડન્ટ ફંડમાં પ્લસ કરાય, એને પ્રોવિડન્ટ ફંડમાં શું કરાય? પ્રોવિડન્ટ ફંડ શું છે? કોઈ પણ કર્મચારી ધંધામાં કામ કરતો હોય, કર્મચારી ધંધામાં કામ કરે છે, ધારો કે એની નોકરી છે 20 વર્ષની છે, કેટલા વર્ષની છે? 20 વર્ષની નોકરી છે. આ કર્મચારી ધંધામાં 20 વર્ષ સુધી કામ કરે છે. ધારો કે આનો પગાર 20,000 રૂપિયા છે એક મહિનાનો. આનો પગાર એક મહિનાનો કેટલો છે? માલિક એને દર મહિને 20,000 રૂપિયા આપે નહીં, 19,000 જ આપે. કેટલા આપે? એટલે 1,000 રૂપિયા માલિક બૂથ મારે. દર મહિને એના પગારમાંથી કેટલા રૂપિયા કટ થાય? તો 12 મહિના એક વર્ષના કેટલા થાય? કર્મચારી દર મહિને પોતાના નફામાંથી કેટલા બચાવે છે? 1,000. આ કર્મચારીના નાણા છે. એને ક્યારે મળે આ નાણા? નિવૃત્ત થાય ત્યારે. માલિકને એમ થાય કે મારી પેઢીનો કર્મચારી દર વર્ષે 1,000 રૂપિયા બચાવે છે, તો હું પણ એમાં કંઈક ફાળો આપું. તો કર્મચારી દર મહિને 1,000 બચાવે છે, એમાં માલિક ઉમેરે દર મહિને કેટલા કેટલા ઉમેરે? 500. તો વર્ષે કેટલા થઈ જાય? 6,000. કુલ કેટલા થઈ જાય? આ પહેલા પૈસા છે એ કોણે કાઢેલા હતા? કર્મચારી. બીજા કોણે કાઢેલા? આ બધા પૈસા પાછા મળે કોને? કર્મચારીને. આ 1,000 રૂપિયા તો કર્મચારીના જ હતા. માલિકે એમાં પોતાનો ફાળો કેટલો આપ્યો? 500. તો આ 500 રૂપિયાને કહેવાય પ્રોવિડન્ટ ફંડમાં ફાળો. માલિક કર્મચારીને આપે છે એટલે માલિક માટે શું કહેવાય? ખર્ચ. ખર્ચને ક્યાં લખાય? નફા નુકસાન ખાતાની ઉધાર. અગાઉ આવી ગયેલું છે. એની પછી વર્ષે કેટલા ભેગા થયા? 18,000. કેટલા વર્ષ કર્મચારી નોકરી કરે છે? આ દર વર્ષે 18,000 રૂપિયા ભેગા થતા જાય, તો માલિક દર વર્ષના આ 18,000 રૂપિયા છે એને કબાટમાં મૂકી દે, તિજોરીમાં મૂકી દે, કે જમીનમાં દાટી દે? આ નાણાનું કોઈ પણ જગ્યા પર રોકાણ કરી દે. શું કરી દે? આ નાણાનું રોકાણ કરી દે. તો રોકાણને ધંધાની શું કહેવાય? મિલકત. રોકાણને ધંધાની શું કહેવાય? એને કહેવાય પ્રોવિડન્ટ ફંડમાં રોકાણ. મિલકત છે અથવા રોકાણ છે એને લખાય પાકા સરવૈયામાં મિલકત લેણા બાદ. હવે માલિક આ પૈસા 18,000 ક્યાંક રોકી દેશે, તો એ રોકી દે, એ રોકાણ પર માલિકને શું મળે? વ્યાજ. એ વ્યાજ ખરેખર માલિકનું કહેવાય કે કર્મચારીનું? તો ધારો કે આ 18,000 રૂપિયા રોક્યા ને, એમાં 2,000 વ્યાજ મળ્યું. કેટલું વ્યાજ મળ્યું? તો 18,000 વત્તા બીજા કેટલા? 2,000 શેના છે? તો ટોટલ કેટલા થઈ ગયા? આ 20,000 ને કહેવાય પ્રોવિડન્ટ ફંડ. આ 18,000 ને પણ કહેવાય પ્રોવિડન્ટ. 18,000 માલિકના પૈસા છે કે કર્મચારીના? કોણે દેવાના હોય? ક્યારે દેવાના? માલિકે દેવાના, એટલે ધંધા માટે શું કહેવાય? અને દેવું ક્યાં લખાય? આ પૈસાનું રોકાણ કર્યું. આ પૈસાનું શું કર્યું? તો રોકાણ પર આપણને શું મળ્યું? એ આ 18,000 માં શું કરી દેવાનું? પ્લસ. તો પ્રોવિડન્ટ ફંડના રોકાણનું વ્યાજ પ્રોવિડન્ટ ફંડમાં શું થઈ જાય? પ્લસ.
ધારો કે એને 20 વર્ષ નોકરી કરી તો 20 વર્ષને અંતે બોલો કેટલા રૂપિયા થઈ ગયા 4 લાખ આજ આખી 4 લાખની રકમને કહેવાશે પ્રોવિડન્ટ અને શું કહેવાય જે ભવિષ્યમાં દેવાના છે ને દેવું છે ને લખાય પાકા સરવૈયામાં મોડી દેવા બાજુ સમજાણું આ નેક્સ્ટ એની પછી બાજુમાં મિલકતોમાં પણ બે પ્રકાર છે કયા કયા બિનચાલુ મિલકત ચાલુ બિનચાલુ મિલકત અને ચાલુ મિલકતની વચ્ચે એક આવેલું છે જો રોકાણ છે ને રોકાણને પણ શું કહેવાય ધંધાની મિલકત બિનચાલુ મિલકત એટલે શું તો કે જે મિલકત ધંધામાં 12 માસ કરતા વધારે સમય માટેની હોય એને કઈ મિલકત કહેવાય દાખલા તરીકે જમીન મકાન પ્લાન્ટ યંત્રો ફર્નિચર વાહનો ભાડાપટ્ટાની મિલકત આ બધી વસ્તુ ધંધામાં 12 વર્ષ કરતા વધુ સમય માટે રહે તો એને કઈ મિલકત કહેવાય બધી મિલકતો તો ખબર પડી જમીન મકાન પ્લાન્ટ યંત્રો આ ભાડાપટ્ટાની મિલકત એટલે શું ભાડાપટ્ટાની મિલકત અમુક મિલકત એવી હોય છે કે જે મિલકત આપણે ખરીદી શકતા નથી ખાલી ભાડે રાખી શકીએ અને અમુક આપણે ખરીદતા નથી ને ભાડે રાખીએ છીએ એને શું કહેવાય ભાડાપટ્ટાની દાખલા તરીકે તાપી નદી આપણે ખરીદી શકીએ કેમ તો સરકારની માલિકીની હોય ને સ્કૂલ ખરીદી શકે કોઈ ખરીદી શકાય જમીન ખરીદી શકાય નદી ખરીદી શકાય પર્વત ખરીદી શકાય ખીણ ખરીદી શકાય પણ એવું બને કે મોટા વરાછાથી કોસાળ સુધીની તાપી નદી છે એટલામાંથી રેતી કાઢવાનો હક આપણને મળે એવું થઈ શકે તો એટલી નદી આપણે ભાડે લેવાની કે એટલામાંથી જેટલી રેતી નીકળે એટલી આપણી તો એને શું કહેવાય ભાડાપટ્ટાની મિલકત કોઈ કોલસાની ખાણ હોય આપણે ખરીદી ન શકીએ ભાડે પટે મળી શકે એને કહેવાય ભાડાપટ્ટાની મિલકત બિનચાલુ મિલકતના જો બે પ્રકાર છે પહેલું તમને લખાવેલું છે આ બધી કઈ છે દ્રશ્ય હવે બીજી કઈ આવે છે અદ્રશ્ય કેટલી છે બોલો કઈ કઈ પાઘડી પેટન્ટ ટ્રેડમાર્ક પારિભાષિક શબ્દો ચાલેલા ત્યારે ચારે ચાર ને ડિટેલમાં સમજાવી તો આ ચારે ચાર કઈ મિલકત છે બોલો કઈ કઈ પાઘડી પેટન્ટ ટ્રેડમાર્ક આ ચારે ચાર ધંધાની અદ્રશ્ય મિલકત છે એની પછીનું ટાઇટલ આપની પાસે પાજલ પાજલ એટલે કે વધારાના નાણાં પડેલા હોય ધંધા પાસે વધારાના જે નાણાં પડેલા હોય એ વધારાના નાણાંનું કોઈ પણ જગ્યાએ રોકાણ કરવામાં આવે શું કરવામાં આવે તો એ રોકાણ ધંધાની શું કહેવાય મિલકત મિલકતને ક્યાં લખાય મિલકત પ્રોવિડન્ટ ફંડમાં રોકાણ સરકારી જામીનગીરીમાં રોકાણ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ અન્ય કંપનીના શેર કે ડિબેન્ચરમાં રોકાણ ચાર રોકાણ છે ને શબ્દ લાગે ને પણ છે તો એ રોકાણ શબ્દ લાગે તો એ રોકાણ ધંધાની શું કહેવાય અને મિલકતને બોલો ક્યાં લખાય મિલકત લેણા બાજુ એની પછી ચાલુ મિલકત એટલે 12 માસ કરતા ઓછા સમય બોલો પહેલી શું છે દેવાદારનું કોષ્ટક સૌથી વધારે મહત્વનું આ ત્રણે ત્રણ ખાતામાં બે કોષ્ટક સૌથી વધારે મહત્વના એક નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ આવેલું ગાલખાદનું એ અને બીજું પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ કોનું કોષ્ટક દેવા આ બે કોષ્ટક સૌથી વધારે મહત્વના છે બોલો દેવાદારનું કોષ્ટક શું છે દેવાદાર
प्लस नहीं नोंधायेल उधार वेचाण माइनस गालखात हवालो माइनस गालखात अनामत हवालो माइनस देवादार पर वटाव अनामत गालखात हवालो बात थशे गालखात अनामत हवालो बात थशे अने पछी देवादार पर वटाव अनामत हवालो पण शुं थशे परीक्षा में पूछाता दरेक दाखला में आ कोष्टक आवशे ज खूबज महत्वनो छे कोष्टक बोलो देवादार प्लस नहीं नोंधायेल उधार वेचाण माइनस गालखात हवालो माइनस गालखात अनामत हवालो माइनस देवादार पर वटाव अनामत हवालो खूब महत्वनु कोष्टक छे फरी वखत बोलो देवादार प्लस नहीं नोंधायेल उधार वेचाण माइनस गालखात हवालो माइनस गालखात अनामत हवालो माइनस देवादार पर वटाव अनामत एनी पछीनु कोष्टक बोलो कोष्टक शुं एनी देवादार पछी शुं छे आखर नो स्टॉक अगाउ पण एक एक खाता में आवी गयेलो कया खाता वेपार खाता नी जमा अने अहींया बीजी असर के आवे पाका सरवैया मां मिलकत हास्य मां लखो चोपड़ा ना पाकू सरवैयू छे त्यां कोई पण प्रकार नो स्टॉक कोई पण प्रकार नो स्टॉक पाका सरवैया मां मिलकत लेना बाजू आवे सिवाय के शुरुआत नो स्टॉक सिवाय के शुरुआत नो स्टॉक एटले शुं शुरुआत नो स्टॉक मिलकत लेना बाजू आवे तो शुरुआत नो स्टॉक क्या आवेलो वेपार खाता नी स्टेशनरी नो स्टॉक जाहेरात सामग्री नो स्टॉक माल नो स्टॉक आखर नो स्टॉक डेड स्टॉक स्टॉक शब्द आवे एटले ने क्या लखवानो मिलकत एक ज स्टॉक नहीं आवे कयो शुरुआत नो पछी पेली आवक माल गाड़ा भाड़ा नी नोंध लखावेली छे वेपार खाता मां बोलो ए नोंध शुं छे आमा गाभा वेपार उधार जामा गाभा नन्नो उधार खाली गाभा वेपार उधार फरीथी बोलो आमा गाभा वेपार उधार जामा गाभा नन्नो उधार खाली गाभा वेपार उधार एनी पछी स्टॉक पछी बोलो शुं छे रोकड़ सिलक बैंक सिलक नो नियम रोकड़ सिलक बैंक सिलक पाका सरवैया मां मिलकत लेना बाजू आपणी पासे रोकड़ा हाथ पर होय एने कहेवाय रोकड़ सिलक अने बैंक मां नाणा पड़ेला होय एने शुं कहेवाय रोकड़ सिलक बैंक सिलक पाका सरवैया मां मिलकत शॉर्ट मां याद राखवानो रोसी बेसी पास मिले શું યાદ રાખવાનું રોસી બેસી પાસ રોસી એટલે રોકડથી બેસી એટલે પાસ એટલે અને મિલે એટલે બોલો નિયમ રોસી બેસી પાસ ફરી વખત રોસી બેસી પાસ રોકડ તિલક બેંક તિલક પાકા સરવૈયામાં મિલકત હાસ્યમાં લખો પાકા સરવૈયામાં રોસી બેસી પાસ મિલે રોસી બેસી પાસ મિલે ચલો એની પછી બોલો શું છે ચલો મળવાની બાકી આવા અહીંયા જુઓ મળવાનું બાકી હોય તો એને ક્યાં લખાય અને હજી એક આવશે અગાઉથી ચૂકવેલ અગાઉથી ચૂકવેલ હોય કે મળવાનું બંનેને ક્યાં લખાય
બોલો નિયમ અચ્છુ માઇનસ નીલે શુભા પ્લસ મુદે અમ્મા માઇનસ મુદે માબા પ્લસ એની પછી કોઈકને લોન આપેલી હોય કે દીરેલી હોય લોન આપી હોય તો ભવિષ્યમાં પૈસા પાછા લેવાના લેવાના એટલે લેણો લેવાના એટલે લેણો લખાય પાકા સરવૈયામાં મિલકત લેણાવા એની પછી દેવાદાર સાથે લેણી હુંડી આવે લેણદાર સાથે દેવી હુંડી મિલકત લેણા બાજુ હાસ્યમાં લખો પાકા સરવૈયામાં જગ્યા નહીં હોય તો નીચે લખો દેવાદાર દેવાદાર અલ્પવિરામ લેણી હુંડી અલ્પવિરામ લેણો બરાબરની નિશાની લેવાના બરાબરની નિશાની ઉધાર નીચેની લીટીમાં લખો દેવાદારની જગ્યાએ શું લખાય લેણી હુંડીની જગ્યાએ લેણોની જગ્યાએ લેવાના જગ્યાએ ઉધારની જગ્યાએ બોલો નિયમ દેવાદાર લેણી હુંડી લેણો લેવાના ઉધાર લેણદાર દેવી હુંડી દેવું દેવાના જમા એની પછી બોલો હાસ્યમાં લખાયો કોઈ પણ પ્રકારનો સ્ટોક પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આવે સિવાય કે શરૂઆતમાં એની પછી જાહેરાત સામગ્રી સ્ટોક નફા નુકસાન ખાતાના હાસ્યમાં લખો કયા નફા નુકસાન નફા નુકસાનના હાસ્યમાં લખો જાહેરાત ખર્ચ બરાબરની નિશાની નફા નુકસાન ઉધાર એની નીચે લખો જાહેરાત ઉપલક જાહેરાત ઉપલક ઓબ્લિક જાહેરાત ઝુંબેશ બરાબર નિશાની મિલકત લેણા જાહેરાત ખર્ચ કે તો એને ક્યાં લખવાનો નફા નુકસાન ઉધાર જાહેરાત ઉપલક્ષ શબ્દ આવે અથવા શબ્દ આવે જાહેરાત ઝુંબેશ તો બંને વસ્તુને ક્યાં લખાય પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ એની પછી અન્ય ચાલો શું છે એમાં પ્રસારિત મહેસુલી ખર્ચ એ મોટા ભાગે પૂછાતો નથી આ જાહેરાત ઝુંબેશ ખર્ચની જેવું જ આવે છે પૂરું પાકું સરવાયું ચલો હવે આ વસ્તુ તમે હાસ્યમાં લખેલી છે ને આ વસ્તુ નફા નુકસાન ખાતાના હાસ્યમાં લખવાનું છે હા એ કહું છું ક્યાં લખવાની છે આ વસ્તુ છે પાકા સરવૈયાના હાસ્યમાં લખવાની છે અને આ પ્રોવિડન્ટ ફંડ નો કોષ્ટક છે એ નફા નુકસાન ખાતાના હાસ્યમાં લખવાની છે એક બે અને ત્રણ સમજાણું આ લખી નાખો